હેલો ફ્રેન્ડ્સ, જાનકીના રસોડામાં તમારું સ્વાગત છે। આજે આપણે ઇડલી ઢોસા માટેનો સાંભાર બનાવીએ। તેના માટે મેં અહીં 1 કપ જેટલી મિક્સ દાળ બાફીને લીધી છે। તેના વઘાર માટે 1 ટામેટું અને ડુંગળીને ઝીણા સમારીને લીધા છે। એમાં 1 ચમચી વરિયાળી નાખવું, 1 ચમચી તલ, 1 ચમચી ધાણાજીરું, સ્વાદ અનુસાર મીઠું, 1 ચમચી હળદર, 1 થી 1.5 ચમચી જેટલું લાલ મરચું, 1 ચમચી જેટલો સાંભાર મસાલો ઉમેર્યો છે। 1 તપેલીમાં 4 પરી જેટલું તેલ ગરમ કરવા માટે મૂક્યું છે। તેલ ગરમ થઈ ગયા બાદ 1 ચમચી રાઈ અને 7 થી 8 જેટલા લીમડાના પાન ઉમેર્યા છે। 1 ચમચી જેટલી હિંગ અને 2 ચમચી જેટલી લસણમરચાની પેસ્ટ ઉમેરી છે। ત્યારબાદ ડુંગળી ટામેટાની અંદર કરેલો મસાલો ઉમેરીશું। દાળને સરસ બ્લેન્ડરથી બ્લેન્ડ કરીને લઈ લીધી છે। વઘારેલા મસાલામાં તેલ છૂટું પડી ગયા પછી તેમાં બાફેલી દાળ અને જોઈતું પૂરતું પાણી ઉમેરી તેને બરાબર ઉકળવા દઈશું। દાળ થઈ ગયા પછી તેમાં કોથમીર ભભરાવી છે। સાંભાર તૈયાર થઈ ગયા બાદ તેને ઇડલી અને ઢોસા સાથે સર્વ કરી શકાય છે। મેં અહીં તેને ઇડલી સાથે સર્વ કર્યો છે। તમને મારા વિડીયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઈક અને શેર કરશો।